નમસ્તે મિત્રો, આજે આપની સાથે હું બટેટાનું શાક બનાવવાની એક અલગ જ રેસીપી શેર કરવા જઈ રહી છું. ઘરમાં જ્યારે કાંઈ શાકભાજી ન હોય અને શું બનાવવું એ સમજાતું ન હોય એવા સમયે તમે આવું મસ્ત મજાનું બટેટાનું શાક બનાવીને સર્વ કરી શકો છો. તો ચાલો બનાવીએ બટેટાનું શાક. આ શાક બનાવવા માટે મેં એક પેન પ્રીહીટિંગ માટે મૂકી દીધી છે. તેમાં સૌપ્રથમ એડ કરીશું સૂકા ધાણા, જે મેં 1 ટેબલસ્પૂન લીધા છે. સાથે જ એડ કરું છું જીરું, જે મેં 1/4 ટેબલસ્પૂન લીધેલ છે. આ ધાણા તેમજ જીરું હળવું એવું અહીં શેકી લેવાનું છે. આપણે શાકમાં ધાણા જીરું તો રેગ્યુલર યુઝ કરતા હોઈએ છીએ, પરંતુ શાક બનાવતી વખતે ધાણા જીરુંને હળવું એવું રોસ્ટ કરી અને અધકચરું વાટીને એડ કરવાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અહીં સ્ટવની ફ્લેમ સાવ સ્લોએસ રાખીને જ આપણે આ ધાણા તેમજ જીરું રોસ્ટ કરવાનું છે. મિત્રો, અહીં ધાણાનો કલર બદલતો દેખાય છે તેમજ ખૂબ જ સરસ સુગંધ પણ આવે છે. તો હવે આ ધાણા અને જીરાને એક પ્લેટમાં લઈ લઈએ અને હળવું એવું ઠંડુ પડવા દઈએ. મિત્રો, નેક્સ્ટ પ્રોસેસ માટે અહીં સેમ પેનમાં જ મેં લીધું છે 2 ટેબલસ્પૂન જેટલું કુકિંગ ઓઇલ. જ્યાં સુધી કુકિંગ ઓઇલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે આ બટેટાને ફટાફટ છાલ ઉતારીને કટ કરી લઈએ. જો મિત્રો બટેટાને અગાઉથી કટ કરી રાખીએ કે છાલ ઉતારીએ તો કાળા પડી જાય છે, માટે તેલ મૂકી દીધા બાદ જ આને કટ કરવાના છે. હું અહીં બટેટાની છાલ ઉતારું છું, પરંતુ તમે છાલ ઉતાર્યા વગર પણ આ સબ્જી બનાવી શકો છો. આ સબ્જી માટે અહીં બટેટાની આપણે આવી જાડી સ્લાઇસ તૈયાર કરવાની છે. મિત્રો, આ શાક બનાવવા માટે મેં અહીં લીધેલ છે કુલ 4 નંગ બટેટા. ગ્રામમાં છે 250 ગ્રામ છે. મેં અહીં બધા જ બટેટાની છાલ ઉતારી અને રાઉન્ડ શેપમાં કટ કરી લીધા છે. આ સાઈડ આપણે મૂકેલું કુકિંગ ઓઇલ પણ ઇનફ ગરમ છે. તો હવે તેમાં એડ કરીશું સ્લાઇસમાં કટ કરેલા બટેટા. સ્ટવની ફ્લેમ સ્લો સેટ કરી ઢાંકણ ઢાંકી અને ધીમે ધીમે આ બટેટાને શેલો ફ્રાય કરવાના છે. થોડી જ વારમાં અહીં બટેટાનો કલર બદલેલો દેખાય છે. આ ચિપ્સ આસાનીથી તોડી શકાય છે, મતલબ કે અહીં આપણા બટેટા સારી રીતે ચડી ગયા છે. તો આ બટેટાને એક્સ્ટ્રા ઓઇલ નિતારીને એક પ્લેટમાં લઈ લઈએ. મિત્રો, આ બટેટાને શેલો ફ્રાય કરવા માટે અહીં આપણે કુલ 2 ટેબલસ્પૂન જેટલું કુકિંગ ઓઇલ લીધેલ હતું. તેમાંથી થોડું કુકિંગ ઓઇલ લઈ લઈએ. મિત્રો, અહીં આપણું તેલ ગરમ જ છે, તો તેમાં હું એડ કરું છું ચપટી જીરું. જીરું બ્રાઉનિશ થતાં જ એડ કરું છું 1/2 ટેબલસ્પૂન લસણની પેસ્ટ. જે લોકો લસણ નથી ખાતા તેને સ્કીપ પણ કરી શકે છે. લસણ સાતરાઈ જતાં જ એડ કરું છું ચપટી હળદર. હવે તેમાં એડ કરીશું શેલો ફ્રાય કરેલા બટેટા. બરાબર મિક્સ કરી લઈએ. અહીં સ્ટવની ફ્લેમ સાવ સ્લો સેટ કરીને આ સિઝનિંગ કરવાનું છે. મિક્સ થતાં જ તેમાં એડ કરું છું મીઠું સ્વાદ મુજબ. રોસ્ટ કરેલ ધાણા તેમજ જીરું, જે મેં અધકચરું વાટી લીધેલ છે. 1/2 ટેબલસ્પૂન અધકચરા વાટેલા સિંગદાણા તેમજ કાશ્મીરી લાલ મરચું. શાકને સરસ ટેમ્પટિંગ કલર આપવા માટે મેં અહીં 1 ટેબલસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું લીધેલ છે. બધું સારી રીતે મિક્સ કરી લઈએ. બધું મિક્સ થતાં હવે હું એડ કરું છું બારીક કાપેલું એક લીલું મરચું, જે ટોટલી ઓપ્શનલ છે. તેમજ 1/2 ટેબલસ્પૂન જેટલો લીંબુનો રસ. હવે સ્ટવની ફ્લેમ ઓફ કરી દઈએ, જેથી આપણા મસાલા દાજી ન જાય. ફરી બધું સારી રીતે મિક્સ કરીએ. મિત્રો, અહીં આપણું મસ્ત મજાનું બટેટાનું સૂકું શાક બનીને તૈયાર છે. હવે તેને બારીક કાપેલા કોથમીરથી ગાર્નિશ કરી લઈએ. મિત્રો, જો તમે આ રીતે બનાવશો બટેટાનું સૂકું શાક, તો રોટલી વગર પણ બનાવેલું શાક ચટ થઈ જશે. એકવાર ચોક્કસ બનાવજો. સાથે તમારા અનુભવો મારી સાથે શેર કરજો. તેમજ
મારી આ રેસીપી સારી લાગે તો એક લાઈક કરી આપના બધા જ ગ્રુપ્સમાં શેર કરી દેજો. એક નવી રેસીપી સાથે ફરી મળીશું. થેન્ક્સ ફોર વોચિંગ.